કેમ છો વિદ્યાર્થી મિત્રો? કમ્પ્યુટર વિષયના વિડિયો લેક્ચર સિરીઝમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું શ્રવણ ગોહેલ અને આજે આપના માટે લઈને આવ્યો છું ટેક્સ્ટ ફંક્શન. અગાઉના જે લેક્ચર હતા એટલે કે માઇક્રોસોફ્ટ એક્સેલના જે વિડિયો લેક્ચર છે એમાં આપણે મેથ્સ ફંક્શન લેક્ચર 1 અને લેક્ચર 2 એટલે કે મેથ્સ ફંક્શન પાર્ટ 1 અને પાર્ટ 2 છે એ જોયા. મેથ્સ ફંક્શન અંતર્ગત જો આપણે વાત કરીએ તો એમાં આપણે ઘણા જ અગત્યના અને ઉપયોગી ફંક્શન છે જોયા કે જેની અંદર આપણે ઓફિસ ઉપયોગમાં, એક્ઝામ ઉપયોગમાં, ઘણી બધી જગ્યાએ જે ઉપયોગમાં આવી શકે એવા ફંક્શન છે ખૂબ સરસ રીતે જોયા. આજના લેક્ચરમાં આપણે જે માહિતી જોવાની છે ટેક્સ્ટ ફંક્શન્સ વિશેની માહિતી છે જોવાની છે. ટેક્સ્ટ ફંક્શન વિશેની જો માહિતીની આપણે વાત કરીએ તો ટેક્સ્ટ ફંક્શન એટલે શું થશે? તો કે ટેક્સ્ટ ફંક્શન એટલે એવા ફંક્શન કે જેની અંદર કોઈ બી શાબ્દિક માહિતી હોય, ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિનું નામ હોય, સરનામું હોય, રેડી, તો એ બધી માહિતી ઉપર કોઈ પણ પ્રકારની પ્રોસેસ થઈ શકે એના માટેના જે ફંક્શન આવે છે એને ટેક્સ્ટ ફંક્શન તરીકે ઓળખવામાં આવે છે. ટેક્સ્ટ ફંક્શન અંતર્ગત પ્રથમ જો ફંક્શન હોય તો એ છે લાઇન ફંક્શન. લાઇન ફંક્શન છે એનું પૂરું નામ થશે લેન્થ. લેન્થ એટલે કે શું થાય? તો કે લેન્થ એટલે કે અહીંયા આગળ એક શબ્દ આપેલો છે હેરી. આ જે હેરી શબ્દ છે એની અંદર જો આપણે વાત કરીએ તો એમાં કેટલા અક્ષરો છે? તો આપણે ગણીએ તો 1, 2, 3, 4 અને 5 અક્ષરો હેરી શબ્દમાં જોવા મળશે. તો આપેલ શબ્દમાં કેટલા અક્ષરો છે એ ગણવા માટે લેન એટલે કે લેન ફંક્શનનો ઉપયોગ કરવામાં આવશે. તો જો આ ફંક્શનનો ઉપયોગ કરવો હોય તો સૌથી પહેલા બરાબર, ત્યારબાદ LEN એટલે કે લેન, લેન કર્યા પછી લેન લખ્યા પછી કૌંસમાં ટેક્સ્ટ એટલે કે આ શબ્દ છે સિલેક્ટ કરો. સિલેક્ટ કર્યા પછી કૌંસ પૂરો કરીને જેવું એન્ટર આપશો એટલે તમે જોઈ શકો કે હેરી શબ્દમાં 5 અક્ષરો છે તમે લોકો અહીંયા આગળ જોઈ શકો. બીજી કોઈ માહિતી લખો, ફોર એક્ઝામ્પલ હું ભાવનગર લખું અને ભાવનગર શબ્દમાં કેટલા અક્ષરો છે ગણવું હોય તો LEN લખો, આ સિલેક્ટ કરો, કૌંસ પૂરો કરો અને એન્ટર છાપશો એટલે તમે જોઈ શકો કે ભાવનગર શબ્દ છે એમાં 9 અક્ષરો આવે છે. આના સિવાય જો તમે આંકડા લખશો અને આંકડા લખીને એમાં લેન ફંક્શન એપ્લાય કરશો તો એમાં બી કેટલા આંકડા છે એ તમને ગોતી આપશે. આના સિવાય વાત કરીએ તો જો આપણે સિમ્બોલ લખીએ તો આમાં કેટલા અક્ષરો છે એ બી તમને લેન ફંક્શનની મદદથી છે એ મળી જશે. આના પછી વાત કરીએ તો અક્ષરો એટલે કે એબીસી, આના સિવાય વાત કરીએ તો આંકડા અને સિમ્બોલ, આ બધી જ વસ્તુ ભેગું કરીએ અને એના પછી જો આપણે લેન ફંક્શનનો ઉપયોગ કરીશું તો અહીંયા આગળ બી તમે લોકો જોઈ શકશો કે આંકડાકીય માહિતી, શાબ્દિક માહિતી, સિમ્બોલિક માહિતી, આ બધી જ માહિતી છે એમાં કેટલા અક્ષરો છે એના માટે છે લેન ફંક્શનનો ઉપયોગ કરવામાં આવશે. લેન ફંક્શન પછી એના પછીનું જે બીજું ફંક્શન છે એ છે લેફ્ટ. લેફ્ટ એટલે કે શું થાય? લેફ્ટ એટલે કે થાય ડાબું. ડાબું એટલે કે અહીંયા આગળ શું થશે? ટેક્સ્ટ ફંક્શનમાં અહીંયા આગળ જે માહિતી આપેલી છે એમાં ડાબી બાજુથી તમારે કેટલા અક્ષરો જોઈએ છે એના માટે લેફ્ટ ફંક્શનનો ઉપયોગ છે થાય. લેફ્ટ ફંક્શનનો આપણે ડેમો જોઈએ એટલે વધારે આઈડિયા છે, ખ્યાલ આવશે. લેફ્ટ ફંક્શનનો ઉપયોગ કરવા માટે સૌથી પહેલા આપણે L ઇઝ ઇક્વલ ટુ કરીશું, ત્યારબાદ LEFT એટલે કે લેફ્ટ ફંક્શન લખીએ, ત્યારબાદ નીચે જે રીતે જણાવેલું છે એ રીતે ટેક્સ્ટ એટલે કે આ ટેક્સ્ટ સિલેક્ટ કરો અને ત્યારબાદ લખેલું છે કોમા કરીને લખેલું છે નમ કેરેક્ટર. અહીંયા આગળ જે સ્ક્વેર બ્રેકેટમાં આપેલ માહિતી છે જે પેરામીટર છે એ ઓપ્શનલ છે, ના લખો તો બી ચાલે, પણ ના લખવાથી શું થાય છે એ પહેલા હું કૌંસ પૂરો કરીને એન્ટર આપો એટલે તમે જોઈ શકો. તો અહીંયા આગળ લેફ્ટ ફંક્શન શું કરશે? લેફ્ટ ફંક્શન ડાબી બાજુથી એક અક્ષર આપશે. એક અક્ષર ક્યારે આપે? જ્યારે તમે કોઈ પણ પેરામીટર ના લખ્યું હોય ત્યારે. જો આપણે ડાબી બાજુથી 3 અક્ષરો જોતા હોય એટલે કે જય નામ જોતું હોય તો કઈ રીતે કરવાનું? તો કે ડાબી બાજુથી 3 અક્ષરો જોતા હોય તો સેલ સિલેક્ટ કર્યા પછી કોમા કરવાનું અને કોમા કરીને પછી છે શું કરીશું? 3 નંબર લખી નાખો અને એન્ટર આપશો એટલે તમે લોકો જોઈ શકો કે અહીંયા આગળ છે શું લખાઈ ગયું? જય છે લખાઈ ગયું. તો અહીંયા આગળ ડાબી બાજુથી કોઈ પણ અક્ષરો જોતા હોય તો તમારે અક્ષરો ગણીને ત્યાં આગળ લખવું પડે. રેડી? ફોર એક્ઝામ્પલ અહીંયા આગળ છે આપણે આમ લખીએ કિશન પુરોહિત અને આમાંથી આપણે કિશનનું આખું નામ જોતું હોય તો આપણે પહેલા જ ગણતરી કરી નાખીએ કિશનમાં કેટલા અક્ષરો છે. તો જો આપણે વાત કરીએ તો કિશનમાં K1, 2, 3, 4, 5 અને 6 અક્ષરો છે. તો ડાબી બાજુથી 6 અક્ષરો જોતા હોય તો આપણે ઇઝ ઇક્વલ ટુ કરીએ, લેફ્ટ ફંક્શન કરીએ, ત્યારબાદ ટેક્સ્ટ સિલેક્ટ કરીએ અને કોમા કરીને પછી શું કરીશું? 6 લખીને એન્ટર આપશો એટલે તમે જોઈ શકો કે લેફ્ટ ફંક્શનની મદદથી ડાબી બાજુથી 6 અક્ષરો છે એ આપણને એટલે કે કિશન છે જવાબ મળે. લેફ્ટ ફંક્શન પછી એના જેવું તે જે બીજું ફંક્શન છે એ ફંક્શન છે રાઈટ.
રાઈટ ફંક્શન એટલે શું કરશે વિદ્યાર્થી મિત્રો? રાઈટ ફંક્શન એટલે કે જમણી બાજુથી, એટલે કઈ બાજુથી? તો કે આ બાજુથી તમને કહેશો એટલા અક્ષરો છે છૂટા પાડીને આપશે. રેડી. લેફ્ટ ફંક્શન કઈ બાજુથી આપશું? તો કે લેફ્ટ ફંક્શન આ બાજુથી આપતું, જ્યારે રાઈટ ફંક્શન છે કઈ બાજુથી આપશે? તો કે આ બાજુથી છે એક એક અક્ષર છૂટો પાડીને, અથવા તમે કહેશો એટલા અક્ષરો છૂટા પાડીને આપશે. કઈ રીતે કામ કરે? ચલો ડેમો છે જોઈએ. તો એના માટે છે સૌથી પહેલા તમારે શું કરવાનું? રાઈટ ફંક્શન લખો. રાઈટ ફંક્શન લખ્યા બાદ ટેક્સ્ટ છે સિલેક્ટ કરો. ટેક્સ્ટ સિલેક્ટ કરીને અહીંયા આગળ ડેમો માટે કૌંસ પૂરો કરીને હું એન્ટર આપીશ તો તમે જોઈ શકશો ખન્નામાં જે છેલ્લો એ છે, જમણી બાજુનો જે પહેલો અક્ષર છે એ તમને રાઈટ ફંક્શન આપશે. હવે જો આપણે રાજખન્નામાંથી ખન્ના જો અલગ કરવું હોય તો ખન્નામાં તમે ગણી શકો કેટલા અક્ષરો થશે? 1 2 3 4 5 6 અક્ષરો થશે. તો રાઈટ ફંક્શનમાં સેલ સિલેક્ટ કર્યા પછી કોમા કરીને આપણે છે કેટલા લખશું? 6 લખીશું અને એન્ટર આપશો. તમે જોઈ શકો ખન્ના છે થઈ ગયું. હવે માનો કે બીજું કોઈ માહિતી હોય, ફોર એક્ઝામ્પલ તરીકે કિશન પુરોહિત, મેં અહીંયા આગળ નામ છે લખ્યું. નામ લખ્યા બાદ અહીંયા આગળ મારે પુરોહિત શબ્દ છે જોઈએ છે, તો મારે જમણી બાજુથી ગણતરી કરવી પડશે કે પુરોહિત શબ્દમાં કેટલા અક્ષરો છે. એના માટે અહીંયા આગળ જો આપણે જોઈએ તો આ એક અક્ષર, ફરીથી અહીંયા આગળ જોઈએ તો આ એક અક્ષર, આ બીજો અક્ષર, આ ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો, એટલે કે પુરોહિત શબ્દમાં 7 અક્ષરો છે. આ 7 અક્ષરો જોતા હોય તો આપણે સૌથી પહેલા રાઈટ ફંક્શન લખીએ, ત્યારબાદ ટેક્સ્ટ સિલેક્ટ કરીએ. ટેક્સ્ટ સિલેક્ટ કર્યા બાદ નંબર ઓફ કેરેક્ટર, કેટલા અક્ષરો જોઈએ છે એ એક્સેલને કહેશું. કૌંસ પૂરો કરીને એન્ટર આપશો એટલે તમે જોઈ શકો કે પુરોહિત શબ્દના 7 અક્ષરોથી આપણને અહીંયા આગળ પુરોહિત શબ્દ છૂટો કરીને આપવામાં આવે છે. તો આ જે ફંક્શન હતું એ હતું રાઈટ ફંક્શન. રાઈટ ફંક્શન પછી જો નેક્સ્ટ ફંક્શનની વાત કરીએ તો એ છે મિડ. મિડ એટલે કે શું થાય? વચ્ચેથી કોઈ માહિતી જોતી હોય તો મિડ ફંક્શનનો ઉપયોગ થાય. મિડ ફંક્શનને આપણે એ કહેવું પડશે, વચ્ચેથી શરૂ કરવું છે એટલા માટે. વચ્ચેથી માહિતી જોઈએ છે તો એના માટે આપણે મિડ ફંક્શનને કહેવું પડશે કે માહિતી ક્યાંથી શરૂ કરવી છે અને કેટલા અક્ષરો સુધી માહિતી લઈ જવી છે. એના માટે સૌથી પહેલા આપણે બરાબરની નિશાની કરીએ, ત્યારબાદ MID એટલે કે મિડ ફંક્શન લખીએ. ત્યારબાદ નીચે દર્શાવેલ માહિતી મુજબ તમારે શું કરવાનું રહેશે? ટેક્સ્ટ સિલેક્ટ કરવાના. ટેક્સ્ટ સિલેક્ટ કર્યા પછી કોમા કરીએ. કોમા કરીને અહીંયા આગળ કોઈ બી ઓપ્શનલ આર્ગ્યુમેન્ટ નથી, ઓપ્શનલ પેરામીટર નથી, એટલે બધા જ પેરામીટર છે લખવું પડશે. તો એના માટે સૌથી પહેલા જે આપેલું છે સ્ટાર્ટ નંબર. સ્ટાર્ટ નંબર એનો મતલબ શું થાય કે તમારે ક્યાંથી શરૂઆત કરવાની છે. મારે કાલ જીમ કોર્નર લખ્યું છે, એમાંથી જીમ શબ્દ જોઈએ છે. તો જીમ શબ્દમાં જે કયા લોકેશન ઉપર છે, પહેલા અક્ષરનો બરાબર જે શરૂઆત થાય છે જે રેડી, તો કયા લોકેશન ઉપર છે પહેલા જોઈએ તો 1 2 3 ચોથી સ્પેસ અને પાંચમું, એટલે કે આપણે શરૂ ક્યાંથી કરવાનું છે તો કે પાંચમા અક્ષરથી શરૂ કરવાનું છે અને કેટલા શબ્દ સુધી કેટલા અક્ષરો સુધી જવાનું છે. કે જીમમાં 3 અક્ષરો છે એટલે 3 લખીને હું એન્ટર આપીશ તો તમે જોઈ શકો કે અહીંયા આગળ જીમ છે એ મળી ગયું. રેડી. અહીંયા આગળ છે આપણે બીજો એક એક્ઝામ્પલ લઈએ તો નીતિન રમેશભાઈ દાખરા, આ રીતે છે મેં આખું નામ છે લખ્યું છે. આ નામની અંદર આપણે રમેશભાઈ છે જોઈએ છે. રમેશભાઈ જો છૂટું કરવું હોય તો એના માટે આપણે સૌથી પહેલા છે મિડ ફંક્શન લખીએ. મિડ ફંક્શન લખ્યા બાદ આ સિલેક્ટ કરો. સિલેક્ટ કર્યા બાદ આપણે રમેશભાઈનો આર ક્યાંથી શરૂ થાય છે તો કે નીતિનભાઈની અંદર 1 2 3 4 5 અક્ષરો છે, છઠ્ઠી સ્પેસ છે. સ્પેસ ખાસ ગણવી, જે મિત્રો સ્પેસ નહીં ગણે એને આમાં ભૂલ થઈ શકે. છઠ્ઠી સ્પેસ અને રમેશભાઈનો આર શરૂ થાય છે 7મા અક્ષરથી. ત્યારબાદ નમ કેરેક્ટર એટલે કે રમેશભાઈમાં કેટલા અક્ષરો છે? રમેશભાઈની અંદર 1 2 3 4 5 6 7 8 9 10 અક્ષરો છે, તો 10 લખો, કૌંસ પૂરો કરીને એન્ટર. એટલે તમે જોઈ શકો કે અહીંયા આગળ છે એ રમેશભાઈમાં છે શું થશે? 10 અક્ષરો છે અને રમેશભાઈ છે છૂટું થઈ જશે. તો આ જે ફંક્શન થયું આને શેના તરીકે ઓળખવામાં આવે છે? મિડ ફંક્શન તરીકે ઓળખવામાં આવે છે. મિડ ફંક્શન પછી અહીંયા આગળ આપણે જો વાત કરીએ તો આપણે લેફ્ટ, રાઈટ અને મિડ ફંક્શનથી બધી માહિતી છૂટી કરી. માહિતી જો ભેગી કરવી હોય તો એના માટેનું જે ફંક્શન આવે છે એને કહેવામાં આવે છે કોન્કેટેનેટ ફંક્શન. બોલો જોઈએ એકવાર, કોન્કેટેનેટ ફંક્શન. બોલવામાં થોડી તકલીફ થશે પણ ટ્રાય કરજો. ઇંગ્લિશ પ્રોનાઉન્સિએશન અમુક અલગ અલગ હોય છે તો એના માટે આ એક ફંક્શન ખૂબ સરસ છે. કોન્કેટેનેટ એટલે શું થાય? બે માહિતીને તમે જોડી શકો. તો અહીંયા આગળ એક સેલમાં રેડ લખેલું છે, બીજા સેલમાં લેફ્ટ લખેલું છે. આ બંનેને જો તમારે ભેગા કરવા હોય તો ફરીથી બરાબરની નિશાની, સૌથી પહેલા બરાબરની નિશાની કરો. ત્યારબાદ
કોન્કેટેનેટ લખો. કોન્કેટેનેટ ફંક્શન છે ગોતી લ્યો. બરાબર, આખું લખવાની જરૂર નથી, સ્પેલિંગ યાદ રાખવાની બી જરૂર નથી. અહીંયા આગળ કોન્કેટેનેટ ફંક્શન લખો. ત્યારબાદ સૌથી પહેલું ટેક્સ્ટ સિલેક્ટ કરો, રેડ, કોમા કરો, ટેક્સ્ટ 2 સિલેક્ટ કરો એટલે કે લેફ્ટ, કાઉન્સ પૂરો કરો અને એન્ટર આપો. તમે જેવું એન્ટર આપશો એટલે તમને લોકોને રેડ અને લેફ્ટ જે અલગ અલગ બે સેલમાં છે એ એક સેલમાં ભેગું થયેલું જોવા મળશે. અહીંયા આગળ જો આપણે વાત કરીએ તો બે અલગ અલગ સેલમાં લખેલી માહિતી છે એ ભેગી થઈ જાય છે, પણ આમાં પ્રોબ્લેમ એક જ છે કે બંનેની વચ્ચે સ્પેસ આવતી નથી. તો જો બે માહિતીની વચ્ચે સ્પેસ આપવી હોય તો એના માટે કોન્કેટેનેટ ફંક્શન લખો. કોન્કેટેનેટ ફંક્શન પછી સૌથી પહેલા પહેલો સેલ સિલેક્ટ કરો, ત્યારબાદ કોમા કરો, ત્યારબાદ ડબલ ઇન્વર્ટેડ કોમા કરો અને ત્યારબાદ બીજો સેલ છે સિલેક્ટ કરો. એટલે કે પહેલા આપણે બે સેલ સિલેક્ટ કરતા હતા, હવે આપણે બેની વચ્ચે સ્પેસ મૂકી દીધી. એન્ટર આપીને તમે જોશો એટલે રેડ લેફ્ટ છે એ લખાઈ જશે અને વચ્ચેની બાજુ સ્પેસ થી આવશે. તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો કોન્કેટેનેટ ફંક્શનનો ઉપયોગ છે બે માહિતીને, ત્રણ માહિતીને, ચાર માહિતીને, અલગ અલગ માહિતીને ભેગી કરવા માટે થાય છે. બીજું કે એમાં જો તમારે બીજી કોઈ માહિતી છે ઉમેરવી હોય તો એ માહિતી છે ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખી નાખવાની. આગળ જોડવું હોય તો પહેલા, વચ્ચે જોડવું હોય તો વચ્ચે અને છેલ્લે જોડવું હોય તો છેલ્લેની બાજુ છે લખી નાખવી. આ રીતે તમે કોન્કેટેનેટ ફંક્શનનો ઉપયોગ છે કરી શકશો. ફરી એક વખત ટ્રાય કરો છો બોલવાની, કોન્કેટેનેટ. ઓકે, ચલો. કોન્કેટેનેટ ફંક્શન પછી આપણે નેક્સ્ટ ફંક્શન જે છે એ છે અપર. કોઈ પણ માહિતી છે આપણે પહેલા એબીસીડી માં લખવી હોય તો અપર ફંક્શનનો ઉપયોગ કરવામાં આવે. અહીંયા આગળ તમે મહિષ્મતી જોઈ શકો. મહિષ્મતી શું છે એ કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જણાવજો. રેડી? બીજી એબીસીડી માં લખેલું છે, પહેલી એબીસીડી માં લખવું હોય તો અપર લખો. અપર લખ્યા પછી ટેક્સ્ટ સિલેક્ટ કરો, એન્ટર આપો એટલે તમે જોઈ શકો મહિષ્મતી પહેલી એબીસીડી માં લખાઈ ગયું. એકદમ સિમ્પલ ફંક્શન. આવું તે બીજું ફંક્શન છે એ છે લોઅર. બીજી એબીસીડી માં લખવું હોય તો સિમ્પલ બરાબર નિશાની કરો, લોઅર લખો, લોઅર લખીને પછી સિલેક્ટ કરો, કાઉન્સ પૂરો કરો અને એન્ટર. એટલે તમે અહીંયા આગળ જોઈ શકો હેરી છે. શેમાં આવી ગયું? બીજી એબીસીડી માં. લોઅર ફંક્શન પછી ત્રીજું જે ફંક્શન છે એ છે પ્રોપર. પ્રોપર ફંક્શન એ કોને બરાબર છે? તો કે કેપિટલાઇઝ ઈચ વર્ડ. દરેક શબ્દનો પહેલો અક્ષર કેપિટલ કરવો હોય તો પ્રોપર ફંક્શનનો ઉપયોગ થાય. કઈ રીતે? તો કે બરાબરની નિશાની કરો, ત્યારબાદ પ્રોપર લખો, પ્રોપર લખીને બરાબર સેલ સિલેક્ટ કરો અને એન્ટર આપો. તમે એન્ટર આપશો એટલે જોઈ શકશો કે અહીંયા આગળ દરેક શબ્દનો પહેલો અક્ષર સ્મોલ હતો, અહીંયા આગળ છે દરેક શબ્દનો પહેલો અક્ષર. દિલીપમાં ડી, એનમાં એન, ચૌહાણમાં સી અક્ષર છે કેવો થઈ ગયો છે? કેપિટલ છે થઈ ગયેલો છે. તો ઘણી વખત આપણા વિદ્યાર્થીઓના નામનું લિસ્ટ હોય તો એવી વખતે છે પ્રોપરનો ઉપયોગ છે થઈ શકે. ત્યારબાદ નીચે છે એ બીજા ફંક્શન આપેલા છે. સર્ચ છે, એના પછી વાત કરીએ ફાઇન્ડ, એના પછી વાત કરીએ રિપ્લેસ, એના પછી સબસ્ટિટ્યુટ, એના પછી જો વાત કરીએ તો એક્ઝેક્ટ. આવા ઘણા બધા અલગ અલગ ફંક્શન છે આપેલા છે. પણ મારી એવી ઈચ્છા છે કે પહેલા છે વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા સુધી જે કેટેગરી 1 આપેલી છે એટલે કે પ્રોપર ફંક્શન સુધી છે વ્યવસ્થિત પ્રેક્ટિસ કરી લ્યો. બરાબર? અને પ્રેક્ટિસ માટે મેં તમને લોકોને જે નીચે કમેન્ટ જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એમાં લિંક આપેલી છે. લિંક છે ઓપન કરો, એમાં બધી જ માહિતી છે ફિલઅપ કરો અને ફિલઅપ કરીને સાથે સાથે પ્રેક્ટિસ કરો. પ્રેક્ટિસની સાથે સાથે છે આ બધી વસ્તુ છે કરતા જાઓ તો માહિતી આત્મસાત થશે. બાકી માહિતી છે તમારે લોકોએ ગોખવાની આવશે. અને ગણિત, એક્સેલ આ બધા એવા વિષયો છે ગોખવાથી કોઈ વસ્તુ છે ઉપયોગમાં નહીં આવે. આજનો લેક્ચર જે છે એ અહીંયા સુધી એટલે કે પ્રોપર ફંક્શન સુધી રાખું છું. બીજો વિડીયો લેક્ચર છે તરત આવે છે, બહુ વાર નથી. બીજા લેક્ચરની અંદર થોડું વધારે ડિસ્ક્રિપ્શન છે એટલા માટે લેક્ચરના બે ભાગ પાડેલા છે. રેડી? તો અહીંયા સુધીની માહિતી રાખું છું. બીજો લેક્ચર છે જલ્દી જ લાવું છું. તો ત્યાં સુધી છે દરેક વિદ્યાર્થીઓ આટલી પ્રેક્ટિસ કરી નાખો અને નેક્સ્ટ લેક્ચર સુધી મળીએ. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.